હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચણાના લોટની સેવ, જે આપણે બહાર માર્કેટમાં મળે છે ફરસાણવાળાને ત્યાં એ ટાઈપની. એટલે એ આપણે કોઈ પણ ચાટ બનાવીએ કે સેવ ટામેટાનું શાક ચેવડામાં બધી જગ્યાએ વપરાશમાં આવી શકે અને તમે ચા જોડે પણ એને ખાઈ શકો છો. તો એ બનાવવા માટે આપણે સૌ પ્રથમ અહીંયા 500 ગ્રામ ચણાનો લોટ લીધેલો છે. આ ઘરનો જ ચણાનો લોટ છે. ત્યારબાદ જોઈશે મીઠું, હળદર. અત્યારે હું સિમ્પલ સેવ બનાવું છું, નાના બાળકો પણ ખાઈ શકે એવી, નહીં તો તમે મરચું પાવડર પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે થોડું તેલ જોઈશે મોણ માટે અને લોટ બાંધવા માટે પાણી. તો ચલો મિત્રો, આપણે લોટ બાંધવાની શરૂઆત કરીએ. સૌ પ્રથમ આ ચણાનો લોટ છે એને મેં ચાળીને લીધો છે. ત્યારબાદ આપણે એમાં મીઠું છે એડ કરીશું. આ જે નાની ચમચી છે એ આપણે અત્યારે 2 ચમચી મીઠું અહીંયા એડ કરીશું. ત્યારબાદ હળદર છે, તો હળદર આપણે 2 ચમચી એડ કરી દઈશું. હવે આપણે એની અંદર મોણ માટે, જેથી આપણી સેવ છે થોડી ક્રન્ચી અને આમ સોફ્ટ, મોઢામાં વાગે નહીં એ ટાઈપની થાય, એટલા માટે આપણે એમાં અત્યારે 2 પાવરા ભરીને હું મોણ એડ કરું છું. હવે આપણે આ રીતે બધું લોટમાં એડ કરી દીધું છે. હવે આપણે એને સારી રીતે પહેલાં પાણી એડ કર્યા વગર જ આ રીતે હાથથી મિક્સ કરી લઈશું, જેથી બધી જ જગ્યાએ ચણાના લોટમાં છે એ તેલનું મોણ લાગી જાય. આ રીતે બધી બાજુથી લોટને કેળવતા સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણો લોટ છે આ રીતે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણી ધીમે ધીમે એડ કરતા જઈશું, કારણ કે ચણાનો લોટ છે એમાં વધારે પડતા પાણીની જરૂર નહીં પડતી. એટલે થોડું થોડું પાણી એડ કરી અને આપણે એને સેવ માટેનો જે લોટ છે એ રેડી કરીશું. આ રીતે મિક્સ કરતું જવાનું છે અને જરૂર પ્રમાણે પાણી છે એડ કરતું જવાનું છે. આ રીતે તમે પાલકની, પછી જીરા મરીની અને ટામેટાની બધી જ સેવ છે એ બનાવી શકો છો. જો તમારે આ રેસીપી જોવી હોય તો તમે મને કહી શકો છો, તો હું પાલકની ને એ બધી જે સેવો છે એ બધી રેસીપી મૂકીશ. આ રીતે આપણે પાણી એડ કરતા જઈશું અને સેવ માટેનો લોટ રેડી કરી લઈશું. આ લોટ છે એ વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, આપણે સંચાના મદદથી સેવ પાડી શકીએ એ રીતે આપણે રેડી કરીશું. તો મિત્રો, આપણો લોટ છે હવે આ રીતે, આટલી આપણે આ રીતે સોફ્ટ બાંધવાનો છે. આપણો લોટ છે એ સેવ બનાવવા માટે રેડી થઈ ગયો છે. હવે આપણે એને સંચામાં ભરી અને સેવ બનાવીશું, એ હું તમને આગળ બતાવું છું. તો હવે મિત્રો, આપણે જે સંચો છે એ આ રીતની જે આપણે જાળી આવે છે, આ સેવ બનાવવા માટેની જાળી છે, નાના હોલવાળી. એમાં આપણે ગ્રીસ કરી લઈશું, સંચો ગ્રીસ કરી લઈશું અને એક બાજુ તેલ છે આપણે તળવા માટે ગરમ કરવા મૂકી દઈશું. તો હું સંચાને ગ્રીસ કરી લઉં છું. હવે આપણે આ રીતે જે સેવનો લોટ તૈયાર રાખ્યો હતો એને આ રીતે એક ચમચીની મદદથી આપણે સંચામાં આ રીતે ભરી દઈશું બધો લોટ. હવે આપણે આ રીતે બધો લોટ છે એ સંચાની અંદર ભરી દીધો છે. હવે આપણે એને આ રીતે પેક કરી દઈશું. ખાસ કરીને જ્યારે આપણે સંચો પેક કરીએ ત્યારે જોવાનું છે કે વ્યવસ્થિત રીતે પેક થઈ જાય, તો તેલમાં આપણે જ્યારે સેવ પાડીએ ત્યારે ખુલે નહીં તો દાઝવાનો ડર રહે છે. આ બાજુ આપણું તેલ છે એ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સેવ પાડવાની શરૂઆત કરીશું. અને જ્યારે સેવ પાડીએ ત્યારે ગેસની ફ્લેમ છે એ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. તો મિત્રો, હવે આપણે સેવ પાડવાની શરૂઆત આ રીતે કરીશું. જ્યારે આપણે સેવ પાડીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને આ રીતે સેવ પડે પછી જ્યારે આ ઉપરના જે બબલ્સ છે એ બધા થોડા ઓછા થઈ જાય ત્યારબાદ જ આપણે સેવને પલટીશું. ત્યાં સુધી આપણે આ જ રીતે રહેવા દઈશું. હવે આ જે તેલ ઉપર તમે જોઈ શકો છો, જે સ્ટાર્ટિંગમાં તેના કરતાં બબલ્સ ઓછા થઈ ગયા છે. હવે આપણે એને આ રીતે ધીમેથી પલટી દઈશું અને બીજી તરફ આપણે 1 મિનિટ જેવું થવા દઈશું.
તો મિત્રો હવે આપણી સેવ છે તળીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને આ રીતે બહાર કાઢી લઈશું. આ રીતે તમે ઘરે બહાર માર્કેટ કરતાં પણ સરસ સેવ રેડી કરી શકો છો. આ રીતે આપણે બધી સેવ તૈયાર કરી લઈશું. તો આપણી સેવ છે આ રીતે બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. જો તમારે આની ઉપર મસાલો એડ કરવો હોય તો તમે ચાટ મસાલો કાં તો હિંગ અને બ્લેક સોલ્ટ એ મિક્સ કરી અને ઉપર નાખી શકો છો. તો મિત્રો તૈયાર છે આપણી સેવ. આપણે આના વડે કોઈ પણ ચાટ કે નમકીન ચેવડો તૈયાર કરી શકીએ છીએ. તમને મારી આજની રેસીપી કેવી લાગી? તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ.